नमस्ते विद्यार्थी मित्रों, धोरण छ विषय हिंदी पाठ चार गिनती 51 से 100 पेज नंबर 24 दरेक विद्यार्थी पाठ्यपुस्तक में पेज नंबर 24 खोली तैयार राखे। विद्यार्थी मित्रों, अहीं तमारे 51 थी 100 नी गिनती आपवामां आवेली छे। तो आ गणतरी छे अंक ने शब्द में आपेलू छे, एनुं कारण शुं? तो कि व्यवहारिक जीवन में आपणे रुपयाने पैसाने गणतरी करवी पड़ती होय छे, एटला माटे जो गिनती आवडती होय हिंदीमां ए खूब जरूरी छे। एटला माटे आ पाठमां 51 થી 100 સુધીનું ઉચ્ચારણ અને લેખન ની જાણકારી અહીં આપવામાં આવેલી છે। તો તમે 1 થી 50 આગળના ધોરણમાં તમે શીખી ગયા છો। તો આ ગિનતી 51 સે 100 તક કી ગિનતી યહાં હે। व्यवहारिक जीवन में हमें रुपये पैसों की गिनती करनी पड़ती है, इसलिए हमें गिनती की जानकारी अवश्य होनी चाहिए। इस पाठ में 51 से 100 तक के अंकों के उच्चारण और लेखन की जानकारी दी गई है। तमे पेज नंबर में जोयु, पेज नंबर 24 एमा 51 थी 100 अंक अने शब्द में आपेलू छे। तो 1 થી 50 छे ए हूँ अहींथी बोलूँ छूँ, तमारे पण मारी साथे 1 થી 50 नी गिनती छे ए बोलवानी छे। चालो शुरुआत करिए। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28, 29, 30। त्यार पछी आगळ 31, 32, 33, 34, 35। विद्यार्थी मित्रों, तमे पण मारी साथे आ उच्चारण करजो। 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50। ત્યાર પછી 51 થી છે એ તમારા પાઠ્યમાં આપેલી છે, ચાલો મારી સાથે તમારે પણ તેનું ઉચ્ચારણ કરવાનું છે। 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60। ત્યાર પછી આગળ જો વિદ્યાર્થી મિત્રો, તમે પણ સાથે ઉચ્ચારણ કરજો। 61, 62, 64, 65, 66, 67, 68, 69, 70। ત્યાર પછી 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80। ત્યાર પછી આગળ 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90। ત્યાર પછી 91 થી 100, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100। તો આ હતી 51 થી 100 ની ગિનતી, અને આપણે 1 થી 50 ની પણ તેનું ઉચ્ચારણ કરેલું। તો વિદ્યાર્થી મિત્રો, 51, 51, 52 એને ગુજરાતીમાં 52, 53 ને 53 ગુજરાતીમાં કહેવાય, 54, 54, 55, 56, 56 ગુજરાતીમાં પણ 56, 57 ગુજરાતીમાં 57, 58 ગુજરાતીમાં પણ 58, 59 તો ગુજરાતીમાં કહેવાશે 59,
साठ तो गुजराती में कहवाशे साठ। त्यार पछी एकसठ थी सीतेर, एकसठ एकसठ बासठ नू बासठ, तिरसठ नू तिरसठ, चौसठ ने गुजराती में कहवाई चौसठ, पैंसठ ने गुजराती में पांसठ, छियासठ ने छासठ, सड़सठ ने सड़सठ, अड़सठ ने अड़सठ, उनहत्तर ने ओगणसित्तेर अने सत्तर ने गुजराती में कहवाशे सित्तेर। त्यार पछी एकहत्तर ने एकोतेर, बहत्तर ने बोतेर, तिहत्तर ने तोतेर, चौहत्तर ने चिमोतेर, पचहत्तर ने पिंचोतेर, छिहत्तर ने छोतेर, सतहत्तर ने सितोतेर, अठहत्तर ने इठोतेर, उन्नासी ने ओगणसी, अस्सी ने एसी कहवाय छे गुजराती में। त्यार पछी इक्यासी ने एक्यासी, बयासी ने ब्यासी, तिरासी ने त्यासी, चौरासी ने चौरियासी, पचासी ने पिंचासी, छियासी ने छियासी, सत्तासी ने सत्यासी, अठासी ने अठासी, नवासी ने नेव्यासी, नब्बे ने नेव गुजराती में कहवाय छे। त्यार पछी एक्यानवे ने एकाणु, बानवे बाणु, तिरानवे त्राणु, चौरानवे चौराणु, पंचानवे पंचाणु, छियानवे छन्नू, सत्तानवे सत्ताणु, अठानवे अठाणु, निन्यानवे नवाणु, सौ ने सौ गुजराती में कहवाय छे। त्यार पछी विद्यार्थी मित्रों पेज नंबर 25, भोले भैया को रास्ते में आने वाली संख्या का उच्चारण कराते हुए साइकिल तक पहुँचाइए। आ भोले भैया छे तेने आपणे साइकल सुधी पहुँचाड़वाना छे अने रस्ता में जेटली संख्या आवे छे तेनु उच्चारण पण करवानुं छे। चालो साथे पेन्सिल लई लो, हूँ उच्चारण करूँ छूँ, अहींथी तमारे पेन्सिल थी लीटी करवानी छे अने साइकल सुधी भोला भैया ने पहुँचाड़वाना छे। अहींथी शुरुआत करिए तो सौ प्रथम संख्या तमने अहीं एकवीसनी बताई छे, तो हिंदी में तेने एकवीस कहेवाय। त्यार पछी आगळ वधता एकवीस थी आगळ वधता संख्या आवशे पचास, एटले तमारे भोला भैया ने एकवीस थी चालू करीने पचासनी संख्या सुधी लई आवो। आ डावडू क्यांय जावानुं छे नहीं, सीधा पहुँचाड़वाना। त्यार पछी हिंदी में तेने पचास कहेवाय। त्यार पछी पचास थी हवे सड़सठ आव्या छे, तो तेने हिंदी में सड़सठ कहेवाय छे, तमारे पण उच्चारण करवानुं। सड़सठ थी नी संख्या पछी आवशे सड़सठ पछी उनहत्तर ओगणसित्तेर आवशे, त्यांथी बहार निकळीने सौ सुधी पहोंचाड़वाना छे। एटले रस्तामां केटली संख्या आवी, एकवीस पचास सड़सठ उनहत्तर ने सौ। અહીંથી તમારે રસ્તામાંથી પસાર કરીને ભોલા ભૈયાને સાયકલ સુધી પહોંચાડવાના છે। ત્યાર પછી પેજ નંબર 26, સ્વાધ્યાય આપેલું છે, ઉદાહરણ કે અનુસાર જોડે મિલાઈએ। વિદ્યાર્થી મિત્રો અહીં ઉદાહરણ પ્રમાણે તમારે જોડ બનાવવાની છે, તો અહીં અંક આપેલા છે અને બાજુમાં શબ્દ આપેલા છે, તો એ પ્રમાણે આપણે અહીં તેના વર્ણ લખવાના છે। તો આ અંક છે એ 85, તો હિન્દીમાં તેને શું કહેવાય 85, તો અહીં તમારે કરવાનું આવશે આ રીતે જ। ત્યાર પછી તોતેરની સંખ્યા છે બીજી, તો તેને હિન્દીમાં શું કહેવાય
73 ने ઈ તમારે લખવાનું છે તો તેને કહેવાય 73 તો એની સામે તમારે લખવાનું રહેશે ક આ રીતે ત્યાર પછી ત્રીજી સંખ્યા જુઓ 69 ની છે તેને હિન્દીમાં 69 ને શું કહેવાય તો કહેવાશે 69 તો એની સામે તમારે અહીંયા 6 કરવાનું આ રીતે ત્યાર પછી કઈ સંખ્યા આપેલી છે વિદ્યાર્થી મિત્રો 56 56 ની સંખ્યા આપેલી છે તો હિન્દીમાં તેને શું કહેવાશે 56 તો અહીંયા શું આવશે ગ આ રીતે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોવો જોઈએ કઈ સંખ્યા આપેલી છે 99 તો હિન્દીમાં તેને શું કહેવાય 99 તો અહીં ખ કરવાનું પછીની સંખ્યા છે 88 તો 88 ને હિન્દીમાં શું કહેવાય શું કહેવાશે 88 તો અહીંયા આપણે લખીશું ઘ ત્યાર પછીની સંખ્યા 76 ની છે તો હિન્દીમાં 76 ને શું કહેવાય 76 તો અહીં આપણે લખીશું ચ તો તમારે પણ વિદ્યાર્થી મિત્રો અહીં પેન્સિલથી લખવાનું છે ત્યાર પછી પ્રશ્ન નંબર 2 ગિનતી કો શબ્દ મેં ઓર શબ્દ કો અંક મેં લિખે જ્યાં શબ્દ આપેલા છે ત્યાં આપણે અંકમાં લખીશું અને અંક આપેલા છે ત્યાં આપણે શબ્દમાં લખીશું તો અહીં પહેલું આપેલું છે 79 તો તમારે અહીં ગિનતીમાં લખવાનું છે 79 કઈ રીતે લખાશે વિદ્યાર્થી મિત્રો તો સાતડો અને નવડો કરવાનો 7 અને 9 79 ત્યાર પછી 74 શબ્દમાં આપેલી છે સંખ્યામાં કઈ રીતે લખાશે 74 74 એટલે 74 તેને સંખ્યામાં કઈ રીતે લખાશે 7 અને 4 ત્યાર પછી 59 આપેલા છે 59 એટલે 59 તો 59 ને અંકમાં કઈ રીતે લખાય 5 અને 9 ત્યાર પછી 63 આપેલા છે 63 એટલે 63 તો અંકમાં કઈ રીતે લખાય 63 ને 6 અને 3 ત્યાર પછી હવે અંક આપેલા છે ને આપણે હવે શબ્દમાં લખવાનું છે તો 75 આપેલા છે તો હિન્દીમાં તેને શું કહેવાય 75 તો 75ની સામે લખો 75 ત્યાર પછી 90 આપેલા છે તો 90ને હિન્દીમાં શું કહેવાય 90 ત્યાર પછી 54 આપેલા છે તો હિન્દીમાં કહેવાશે 54 89 આપેલા છે તો એને હિન્દીમાં કહેવાશે 89 ત્યાર પછી પેજ નંબર 27 કે કોષ્ટક મેં દિએ ગયે શબ્દો મેં સે સર્વનામ ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ સર્વનામ આપેલા છે અને અહીં કૌંસમાંથી શબ્દ ગોતીને આપણે માં લખવાનું ખાલી જગ્યા 30 વર્ષ કા હે તો અહીં જવાબ આવશે વહ જવાબ આવશે વહ 30 વર્ષ કા હે બીજું છે પતા નહીં દરવાજા ખટખટા રહા હે તો અહીં જવાબ શું આવશે કોન બીજી ખાલી જગ્યામાં લખો વિદ્યાર્થી મિત્રો કોન ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા છે પુસ્તક રુચિકર હે ઉસે મે ભી પઢુંગી જવાબ શું આવ્યો ઉસે તો ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ઉસે ચોથી ખાલી જગ્યા છે હમ સબ મિલકર ક્રિકેટ ખેલેંગે હમ ચોથામાં જવાબ શું આવશે હમ
रविवार को मैं बाजार जाऊंगा। जवाब शो आव्यो मैं, એટલે પહેલી ખાલી જગ્યામાં વહ, બીજી ખાલી જગ્યામાં કોણ, ત્રીજી ખાલી જગ્યામાં ઉસે, ચોથી ખાલી જગ્યામાં હમ અને પાંચમી ખાલી જગ્યામાં મે જવાબ આવે છે। ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર કે 51 થી 73 સુધીના અંકને ક્રમશઃ જોડીને એક ચિત્ર તૈયાર કરવાનું છે અને તેમાં રંગ પૂરવાનો છે। તો અહીં આપણે ચિત્ર બનાવવાનું છે। ચાલો પેન્સિલથી તમારે સાથે 51 થી ચાલુ થાય છે એટલે ત્યાંથી આપણે શરૂઆત કરીશું। 51 52 64 65 66 62 67 68 69 70 71 72 76 77 78 79 77 81 72 72 અને 73। આ રીતે તમારે પેન્સિલથી ચિત્ર પૂરું કરવાનું છે। અને આ શું બન્યું છે? ચીડિયા, ચકલી। ત્યાર પછી આગળના પેજ પર, પેજ નંબર 28માં ખેલે હમ ખેલ, અહીં સાપ સીડીની રમત આપેલી છે અને તમે રમો ત્યારે સાથે ગિનતી પણ બોલતું જવાનું કેટલા અંક આવેલા છે એ પ્રમાણે। ત્યાર પછી છે ઇતના જાનીએ, તકિયાને ઓસિકું, કંધાને કાંસકો કહેવાય ગુજરાતીમાં, ખરલને ખલ, ચારપાઈ અને ખાટલો, ઉપલા છાણું, બરામદા વરંડો, અલમારી કબાટ, પાખાના એટલે જાજરું, ખપરેલ એટલે નળિયો અને ઘડી એટલે ઘડિયાળ। આવું ચિત્ર તમે ક્યાંય ગયા હોય રસ્તામાં જોવા મળે એટલે તેનો અર્થ એવો કે આગે બમ્પ હે। ત્યાર પછી કિલોમીટર દર્શાવતું હોય તો અંતરદર્શક, માઇલ સ્ટોન કહેવાય છે। ત્યાર પછી રેલવે ફાટક અને છેલ્લું ચિત્ર છે ખતરા। તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ અહીં પૂરો કરીએ છીએ। અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ।